ધોરણ 4 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 4 સ્વાધ્યાય જોઈએ। એમાં જોઈએ પહેલા ખાલી જગ્યા પૂરો। પહેલી ખાલી જગ્યા જોઈએ વિન્ડોઝ 10 ખાલી જગ્યા ઓપરેટિંગ સિસ્ટમ છે। કેવી ઓપરેટિંગ સિસ્ટમ છે? મલ્ટીટાસ્કિંગ। બીજું કોમ્પ્યુટર બૂટ થયા બાદ કોમ્પ્યુટરની ઇન્ટરનલ મેમરીમાં ખાલી જગ્યા લોડ થાય છે। શું લોડ થાય છે? રેમ। ત્રીજું ખાલી જગ્યા ઉપયોગકર્તાને માઉસની મદદથી આદેશો અને વિકલ્પોને પસંદ કરવાની મંજૂરી આપે છે। જવાબ આવે છે વિન્ડો 10। ચોથું ડેસ્કટોપના નીચેના ભાગે આવેલ બારને ખાલી જગ્યા નામથી ઓળખવામાં આવે છે। એને કહેવાય ટાસ્ક બાર। સ્ટાર્ટ આઇકન ખાલી જગ્યા બાર પર આવેલું છે તો કે ટાસ્ક બાર ઉપર આવેલું છે। છઠ્ઠું ડેસ્કટોપની પૃષ્ઠભૂમિ એટલે કે બેકગ્રાઉન્ડ પરનું ચિત્ર એટલે શું કહેવાય? એને વોલપેપર કહેવાય। સાતમું કોમ્પ્યુટર થોડી વાર માટે ઉપયોગમાં લેવાતું ન હોય ત્યારે ખાલી જગ્યા સ્ક્રીન પર દેખાય છે। સ્ક્રીન સેવર સ્ક્રીન ઉપર દેખાય છે। આઠમું ખાલી જગ્યા ડેસ્કટોપ પર રહેલા નાના ચિત્રો છે। જવાબ આવે છે આઇકન્સ। નવમું આઇકન્સના મુખ્ય ખાલી જગ્યા પ્રકાર છે। જવાબ આવે છે 3 પ્રકાર છે। 10મું ફાઇલ અને ફોલ્ડર્સનો સંગ્રહ ખાલી જગ્યામાં થાય છે। ફાઇલ એક્સપ્લોરરમાં સંગ્રહ થાય છે। નવો પ્રશ્ન નીચેના વિધાનો સાચા છે કે ખોટા? રાઈટ કે રોંગની નિશાનીથી કરીને જણાવો। પહેલું હાર્ડવેરને એપ્લિકેશન પ્રોગ્રામ સાથે જોડવાનું કામ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે। સાચું। બીજું વિન્ડો 10 નો વિકાસ માઇક્રોસોફ્ટ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો હતો। સાચું। ત્રીજું વિન્ડો 10 એ ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ ધરાવે છે। જવાબ આવે છે સાચું। ચોથું આઇકન્સ વિવિધ પ્રોગ્રામ્સ ફાઇલ્સ અને ફોલ્ડર્સનું પ્રતિનિધિત્વ કરે છે। જવાબ આવે છે સાચું। પાંચમું કોમ્પ્યુટર નેટવર્ક અને રિસાયકલ બિન ફોલ્ડર આઇકન્સ છે। જવાબ આવે છે સાચું। છઠ્ઠું કેટલાક આઇકન્સની નીચે તમને નાના તીરની નિશાની જોવા મળે છે જેને શોર્ટકટ આઇકન્સ કહે છે। જવાબ આવે છે સાચું। સાતમું ડેસ્કટોપ પર ગમે તે જગ્યા ઉપર લેફ્ટ ક્લિક કરવાથી શોર્ટકટ મેનુ ખુલે છે। જવાબ આવે છે ખોટું। આઠમું ફોલ્ડર બનાવવા માટે ન્યૂ વિકલ્પનો ઉપયોગ થાય છે। જવાબ આવે છે સાચું। નવમું ફાઇલ એક્સપ્લોરરની મદદથી આપણે ફાઇલ અને ફોલ્ડરને ગોઠવી શકીએ છીએ। જવાબ આવે છે સાચું। 10મું ફાઇલ કે ફોલ્ડરની મદદથી આપણે ફાઇલ અને ફોલ્ડરને ગોઠવી શકીએ છીએ। જવાબ આવે છે ખોટું। હવે નીચેના પ્રશ્નોના જવાબ આપો। વિન્ડોઝ 10ની આવૃત્તિ ક્યારે બહાર પાડવામાં આવી? જવાબ આવે છે વિન્ડો 10ની આવૃત્તિ જુલાઈ 15 તારીખ 2015 ના રોજ બહાર પાડવામાં આવી હતી। ડેસ્કટોપના ઘટકો જણાવો તો કે ટાસ્ક બાર વોલપેપર આઇકન સ્ક્રીન સેવર વગેરે। ત્રીજું યુનિક આઇકન વિશે સમજૂતી આપો। એવું આઇકન કે જે અનન્ય છે જેનો ઉપયોગ બીજે ક્યાંય ન થતો હોય તેને યુનિક આઇકન કહેવાય। જેમ કે દાખલા તરીકે વિવિધ કંપનીઓના લોગો તો એને શું કહેવાય? યુનિક આઇકન કહેવાય। ચોથું ડેસ્કટોપ પર કોઈ ફોલ્ડર બનાવવામાં આવે ત્યારે તે કેવા રંગનું દેખાય છે? જવાબ ડેસ્કટોપ પર કોઈ ફોલ્ડર બનાવવામાં આવે ને તે ફોલ્ડર પીળા રંગનું દેખાય છે। પાંચમું નવી ફાઇલ બનાવવા માટે કયો પ્રોગ્રામ ઉપયોગ થાય છે? નવી ફાઇલ બનાવવા માટે એપ્લિકેશન પ્રોગ્રામ ઉપયોગ થાય છે। છઠ્ઠું ફોલ્ડરની નકલ કરવા માટે કયો વિકલ્પ ઉપયોગ થાય છે? નકલ એટલે કોપી ઝેરોક્સ। ફોલ્ડરની નકલ કરવા માટે કોપી વિકલ્પો ઉપયોગ થાય છે। સાતમું ડિલીટ કરેલ ફોલ્ડરને પુનઃસ્થાપિત કરવા કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? જવાબ આવે છે ડિલીટ કરેલ ફોલ્ડરને પુનઃસ્થાપિત કરવા માટે રિસ્ટોર વિકલ્પનો ઉપયોગ થાય છે। અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે। થેન્ક યુ।